હેપી દિવાળી। આજે આપણે પાણીપુરીનું પાણી બનાવીએ છીએ ફોદીનાનો। આ ફોદીનો 5 બંચ છે। આ ફોદીનાને સાફ કરેલો છે। આ ધાણા છે 1 કચોરી। પહેલા એમાં પાણી નાખી ને મશીન ફેરવી નાખવાનું। પહેલા ફોદીનો ને ધાણાને મશીનમાં કરી નાખવાનું। આને ગાળી નાખવાનું। ગાળી નાખવાનું। આ પાછું બધું અંદર મશીનમાં મૂકી દેવાનું। આમાં કેરી નાખવાની 1 કચોરો। કાચી કેરી છે, આ 2 ચમચા કેરી નાખવાની આમાં। આ ખજૂર ને આંબલીનો રસો છે, એ 2 ચમચા નાખી દેવાનો। આ આદુ છે 2 ચમચી નાખવાની। આ વરિયાળી છે 2 ચમચી નાખવાની। આ તજ લવિંગનો ભૂકો છે 1 ચમચી નાખવાની। આ મરી છે 1 ચમચી નાખવાની, આખા મરી છે। પાણીપુરીનો મસાલો છે તૈયાર, એ 2-3 ચમચી નાખવાની। આ ગોળ છે એ 4 ચમચી નાખવાની। નાખવાનું 2 ચમચી સિંધાનું નિમક છે। હવે પાણી નાખવાનું 2 ગ્લાસ જેટલું। પાછું મશીન ફેરવવાનું। પાછું ગાળી નાખવાનું પાણી બધું। પહેલા ફોદીનો અને ધાણા કરી નાખવાના, કારણ કે ગ્રીન રેડ પાણી ને પછી બધો મસાલો નાખીને પછી પાછું જ્યુસર કરી નાખવાનું।
ઉપર થોડાક ધાણા છાંટવાના ને જીરું નાખવાનું કાચું 1 ચમચી. આ પાણી